નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 19 ઓગસ્ટ 2023 આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજથી કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ જશે। આજે તેમજ આવતીકાલે અને પરમ દિવસે ગુજરાત ઉપર જે લો પ્રેશર સિસ્ટમ છે તે નાગપુર આજુબાજુ પહોંચી અને ગુજરાતમાં તેનો જે આખો ઘેરાવો છે તે જોવા મળશે અને ગુજરાત ઉપર સિસ્ટમ વધુ મજબૂત રીતે સક્રિય થાય તેવી શક્યતાઓ છે। તો ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। જોઈએ સંપૂર્ણ અપડેટ। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। સૌથી પહેલાં મિત્રો અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને જે લો પ્રેશર સિસ્ટમ છે તે આ જગ્યા ઉપર સ્થિત થઈ ગઈ છે। તો અત્યારે તેનો જે આખો ઘેરાવો છે તે આજે સાંજ સુધીમાં ગુજરાત સુધી પહોંચવાની પૂરેપૂરી શક્યતા છે। તો જોઈએ ખાસ કરીને બપોરના સમયે પણ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે। તો વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, ડાંગ, તાપી આજુબાજુના વિસ્તારો કે જેમાં વરસાદની સંભાવના છે। દાહોદ પંથકની અંદર પણ વરસાદ જોવા મળી શકે। જૂનાગઢ, વેરાવળ આજુબાજુના કોઈ વિસ્તારોમાં ઝાપટાની સંભાવના છે। ભાણવડ છે, પોરબંદર છે, તેમજ ખાસ કરીને દાહોદ પંથક આજુબાજુના જે વિસ્તારો છે ત્યાંથી વરસાદની શરૂઆત થઈ જશે। તો આજે રાત્રિના સમયે ખાસ કરીને જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો હોય, ડુંગરપુર, મહીસાગર જિલ્લાના કેટલાક વિસ્તારો છે, બાંસવાડા છે, પંચમહાલ અને તેમજ દાહોદ જિલ્લાના વિસ્તારો છે, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો છે, અલીરાજપુર છે, રાજપીપળા આજુબાજુ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે। આ ઘણા બધા રાજ્યોની અંદર જે આ સિસ્ટમ છવાયેલી છે, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ આ બધા વિસ્તારોમાં આ સિસ્ટમના કારણે વરસાદ જોવા મળે છે। 20 તારીખે સવારના સમયની અપડેટ જોઈએ તો સવારના 7 વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબીના કેટલાક વિસ્તારો છે, બોટાદ જિલ્લો અને ભાવનગર જિલ્લાના વિસ્તારો છે, તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર તેમજ આજુબાજુના તમામ વિસ્તારો અને થરાદ, ધાનેરા, પાલનપુર, આબુ રોડ, ઈડર, પાટસણ, દિયોદર, ડીસા તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ અને ગાંધીનગર, કપડવંશ, નડિયાદ, ધોળકા, ખંભાત, ગોધરા, મહીસાગર, દાહોદ તેમજ આજુબાજુના તમામ વિસ્તારો, વડોદરા આવી જાય, છોટાઉદેપુર જિલ્લો આવી જાય, તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો અમોદ, રાજપીપળા અને ભરૂચ આજુબાજુ ભારે વરસાદ પડશે। ડેડિયાપાડા, ઉંબરપાડા, સુરત જિલ્લો, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે। ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે। તો 20 તારીખે સવાર સુધીમાં આ સિસ્ટમ વધુ મજબૂત બની અને આખા ગુજરાતની અંદર સારામાં સારો મઘા નક્ષત્રની અંદર પહેલો વરસાદ થાય તેવી શક્યતાઓ છે। તો આ સારા વરસાદથી ખેડૂતોને ઘણો બધો ફાયદો થવાનો છે। જોઈએ આવતીકાલે ખાસ કરીને 10-11 વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ જે છે તે ઇન્દોર આજુબાજુ પહોંચી જશે। તેનો જે આખો ઘેરાવો છે તે સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારો તરફ જોવા મળે છે। તો કચ્છના પણ એકાદ બે સ્થળો એવા છે જેમાં વરસાદની સંભાવના છે। સૌરાષ્ટ્રમાં મોરબી, ચોટીલા, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી સુધી તેનો ઘેરાવો જોવા મળશે। બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે ખાસ કરીને કચ્છની અંદર માનફારા, રાપર, આડેસર, ભસાવ આજુબાજુના વિસ્તારો છે, તેમજ ધોળાવીરા છે, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે। સૌરાષ્ટ્રમાં નવલખી, મોરબી, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો, હળવદ, ધ્રાંગધ્રા, કુડા, લીંબડી આજુબાજુના મોટાભાગના વિસ્તારો છે, તેમજ ચોટીલા, રાજકોટ, શાપર, વેરાવળ, જસદણ, બોટાદ, બરવાળા, રાણપુર, ધંધુકા તેમજ ગોંડલ, બાબરા, અમરેલી, શિહોર, ભાવનગર, વલભીપુર, પાલીતાણા, ગારિયાધાર, ઘોઘા, જેસર, બગદાણા, તળાજા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા છે। તો તુલસીશ્યામ છે, રાજુલા છે, સાવરકુંડલા, ધારી, વિસાવદર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની જે શક્યતા છે તે આપણને જોવા મળે છે। કોડીનાર આજુબાજુના વિસ્તારો હોય, ઉના હોય, તુલસીશ્યામ હોય તેમજ દીવ આજુબાજુના વિસ્તારો છે, ભાણવડ છે, જામનગર જિલ્લાના કોઈ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે। તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ તેમજ ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે। વડોદરા,
રાજપીપળા, છોટાઉદેપુર તેમજ દાહોદ પંથક, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત આજુબાજુના જે વિસ્તારો છે તેમજ વિરમગામ છે, અમદાવાદ છે, કપડવંશ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા મોડલો દર્શાવી રહ્યા છે. હવે જોઈએ 20 તારીખે એટલે કે આવતીકાલે સાંજના સમયની અપડેટ, જેમાં લખપત આજુબાજુ કચ્છના વિસ્તારો, નલિયા, ભુજ, ખાવડા, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગરના વિસ્તારો તેમજ અમરેલીના પણ ઘણા ખરા વિસ્તારો, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જૂનાગઢ, પોરબંદર તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મોઢેરા, મહેસાણા, વડનગર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, કડી, દસાડા તેમજ હારીજ છે, રાધનપુર છે, સાંતલપુર છે, ખેડબ્રહ્મા, અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની જે શક્યતા છે એ જોવા મળે છે. તો અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો છે મધ્ય ગુજરાતમાં કડી, ગાંધીનગર, અમદાવાદ, કપડવંશ, બાયડ, લુણાવાડા, માલપુર, કડાણા, મોડાસા તેમજ ધોળકા, મહેમદાવાદ, મહુધા, તારાપુર, આણંદ, બોરસદ, ચાંપાનેર, ગોધરા, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દહેજ, ભરૂચ તેમજ જંબુસર આજુબાજુના વિસ્તારો, પસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી, ઉમરપાડા, ડેડિયાપાડા, નવસારી તેમજ વલસાડ, બીલીમોરા અને ડાંગ જિલ્લો, વાંસદા, ભવનાથ, અંબોશી, સાપુતારા આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા આવતીકાલે સાંજે પણ રહેલી છે. રાત્રિની અપડેટ જોઈએ તો આવતીકાલે રાત્રિના સમયે સૌરાષ્ટ્રમાં જામનગર જિલ્લો, મોરબી જિલ્લો, રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાના મોટા ભાગના સ્થળો ઉપર વરસાદી માહોલ જોવા મળશે. તો જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારો હોય તેમજ ભાવનગરના પણ કેટલાક વિસ્તારો હોય, બોટાદ જિલ્લાના કેટલાક વિસ્તારો હોય. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ છે, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, કપડવંશ, લુણાવાડા, ગોધરા અને દાહોદ તેમજ સૌથી વધારે જે વરસાદ છે તે છોટાઉદેપુર અને વડોદરા આજુબાજુ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગના કોઈ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા આજુબાજુ વરસાદની જે શક્યતા છે તે જોવા મળે છે. હવે જોઈએ 21 તારીખે સવારના સમયની અપડેટ, તો જેમાં સૌરાષ્ટ્રમાં પોરબંદર, ભાણવડ, જૂનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગરના કોઈ વિસ્તારો તેમજ દ્વારકા, સલાયા, જામનગર સૌથી વધારે મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં ભારે વરસાદની શક્યતા છે. તે તમામ તાલુકા લેવલો હોય, ગ્રામ્ય પંથક હોય તેમાં પણ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંશ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, ખંભાત, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર તેમજ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીના કેટલાક વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો આ રીતે સમગ્ર ગુજરાતમાં 3 દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 19, 20 અને 21 તારીખમાં મઘા નક્ષત્રમાં સારામાં સારો વરસાદ પડવાની શક્યતા છે. હવે જોઈએ 21 તારીખે 12 વાગ્યાની અપડેટ બપોરની, તો દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર, કચ્છના ગાંધીધામ આજુબાજુ તેમજ મોરબી, રાજકોટ, બોટાદ અને જૂનાગઢ, ગીર સોમનાથ આજુબાજુ વરસાદ પડી શકે. તો મધ્ય ગુજરાતમાં પણ ખેડા, આણંદ આજુબાજુ તેમજ સાબરકાંઠા આજુબાજુ કોઈ વિસ્તારો હોય. દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો 22 તારીખની વાત કરીએ તો પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારો તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારો અને અમદાવાદ, ગાંધીનગર, કચ્છના દરિયા કિનારાના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. હવે જોઈએ આગામી 10 દિવસમાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડવાનો છે. તો ગાંધીધામ આજુબાજુ અડધા ઇંચની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં 1 થી 2 ઇંચ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ 1 ઇંચ ઉપર વરસાદ પડશે. દાહોદ આજુબાજુ 2 થી 3 ઇંચ, સુરત, વલસાડ આજુબાજુ પણ 2 થી 3 ઇંચ વરસાદ પડવાની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી યોજના યુટ્યુબ ચેનલ.